સુરક્ષાના બીજા લેક્ચરમાં મળ્યા છીએ। આપણે કાલે જોયું હતું કે ગ્રાહક સુરક્ષાનો ખ્યાલ, ગ્રાહક સુરક્ષાનો અર્થ, ગ્રાહક એટલે શું, ત્યાર પછી ધંધાના દૃષ્ટિકોણથી ગ્રાહકનું મહત્વ, ગ્રાહકના દૃષ્ટિકોણથી ગ્રાહકનું મહત્વ, આના વિશે આપણે છે એ વાત કરી હતી। આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બોર્ડમાં આ પ્રશ્ન હોય જ છે, 5 ગુણમાં આઈએમપી પ્રશ્ન કે ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકને કયા કયા અધિકારો મળ્યા છે। ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકને મળેલા અધિકારો, ગ્રાહકને મળેલા અધિકારો। મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ખાલી તમને એમ કહે કે ગ્રાહકના અધિકારો જણાવો તો પણ આ જ, અને તમને એમ પૂછાય કે ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકને કયા અધિકાર મળ્યા છે તો પણ આ જ। તે પહેલા આપણે ગ્રાહક સુરક્ષાનો ખ્યાલ છે તેની વ્યાખ્યા મેળવી લઈએ। આપણે જોઈએ કે ઉત્પાદકો અને વેચનારાઓ અનૈતિક, શોષણયુક્ત અને અયોગ્ય જે વર્તન જોવા મળે છે તેની સામે રક્ષણ પૂરું પાડવું એટલે એને ગ્રાહક સુરક્ષા તરીકે ઓળખવામાં આવે છે। ગ્રાહક અત્યાર સુધી આપણે એમ જ હોય કે ગ્રાહક છે વધુ મહત્તમ નફો મેળવવા માટે છે એ પ્રયત્ન કરતો છે, વધુને વધુ નફો છે એ કમાય છે એવી તરકીબો અનુભવતો હોય છે। ગ્રાહકનું શોષણ કઈ રીતના થાય તે વિચારતો હોય છે, તેના વિરુદ્ધમાં ગ્રાહક હિત માટે છે એ ગ્રાહક સુરક્ષા કાયદો છે એ ઘડવામાં આવ્યો છે। એટલે આપણે જોઈએ કે ગ્રાહક સુરક્ષા કાયદો 1 માર્કમાં પૂછાય તો તમને યાદ રહેવું જોઈએ કે 1986 ની અંદર છે ગ્રાહક સુરક્ષા કાયદો અસ્તિત્વમાં આવ્યો। આપણે 1 માર્કમાં યાદ રાખી લઈએ કે ગ્રાહક સુરક્ષા કાયદો, ગ્રાહક સુરક્ષા કાયદો ઈસવીસન 1986 માં આવ્યો। આપને ખ્યાલ છે 1986 ને આપણે યાદ રાખશું સાલને, બરોબર। હવે આપણે જોઈએ કે કેવા કેવા અધિકારો છે ગ્રાહકને મળવા જોઈએ। અધિકારો તો સૌપ્રથમ અધિકાર છે કે ગ્રાહક સુરક્ષાનો અધિકાર। હવે આપણે કહીએ સુરક્ષા એટલે શું? દાખલા તરીકે કોઈ ગ્રાહક છે એ દ્વિચક્રીય વાહન અથવા બીજું કોઈ વાહન ખરીદે છે તો એ વાહનને યોગ્ય રીતના છે એ આપવું જરૂરી છે। એની અંદર અકસ્માત થાય, એની અંદર બીજું કોઈ પણ ફોલ્ટ થાય તો એવી વસ્તુઓ છે એ ગ્રાહકને આપવાની નથી, પણ એની સુરક્ષા માટે એને છે કંઈ પણ નુકસાન ન થાય એવી રીતનું છે રક્ષણ આપવાનું છે। ગ્રાહકને આરોગ્ય અને જોખમકારક ન થાય, એના સ્વાસ્થ્યમાં છે તકલીફ ન પડે એ ખાસ એની સુરક્ષાનો છે એ કાયદો છે એ અસ્તિત્વમાં આવે છે। આપણે ખબર છે કે આપણે દ્વિચક્રીય વાહન ચલાવતા હોઈએ તો એમાં હેલ્મેટની સુવિધા છે, તો હેલ્મેટ કેવું ખરીદવાનું તો કે આઈએસઆઈ માર્કાવાળું છે હેલ્મેટ ખરીદી અને પછી આપણે છે તે વાહન છે ચલાવી શકીએ। તેને કારણે આપણા શરીર સ્વાસ્થ્ય જળવાય, તેને કારણે આપણું જોખમ છે, આપણા શરીરનું જોખમ છે એ રક્ષાય છે। એટલે ગ્રાહક સુરક્ષાનો કાયદો છે તે એક મહત્વનું છે। ત્યાર પછી આવશે ચીજ વસ્તુની જાણકારી। ચીજ વસ્તુની જાણકારી, ગ્રાહક સુરક્ષા કાયદા પછી ચીજ વસ્તુની જાણકારી એટલે શું તો કે પેકિંગ, કિંમત, ઉત્પાદક તારીખ, પછી ત્યાર પછી જે વૈજ્ઞાનિક ડેટ, આ બધી જ ચીજ વસ્તુની જાણકારી છે એ ગ્રાહકને મળવી છે જરૂરી છે। ગ્રાહકની અંતિમ તારીખ, ઉત્પાદક ઘટકો, તેની કિંમતમાં જથ્થો, તેની ક્વોલિટી, ક્વોન્ટિટી, આ બધો જ અધિકાર જે છે તે ગ્રાહકને મળવો જરૂરી છે। તે ચીજ વસ્તુની જાણકારી છે મેળવી શકે છે એટલે લખ્યું છે ચીજ વસ્તુની જાણકારી। એના પેકિંગ ઉપરની જે કઈ કિંમત છે, એનું લખેલું લેબલ છે, આ ઉપરની બધી માહિતી છે એ ચીજ વસ્તુની જાણકારીની અંદર છે જોવા મળે છે। તો ગ્રાહક સુરક્ષાના અધિકારની અંદર ચીજ વસ્તુની જાણકારીની વાત કરી। ત્યાર પછી આવશે પસંદગીની તક। ગ્રાહકને પોતાની પસંદગીની તક મળવી જોઈએ। પસંદગીની તક, હવે આપણે જોઈએ છીએ કે કોઈ પણ ચીજ વસ્તુ ગ્રાહક ખરીદે છે ત્યારે તેનો અધિકાર છે પસંદગી કરવાનો છે। એની કદ, કિંમત, ગુણવત્તા, જથ્થો આ બધાની જાણકારી મેળવવી, પરિણામે ગ્રાહકને ચીજ વસ્તુ કે સેવાની શ્રેણીની છે ખબર પડે છે। પસંદગી વિશાળ તકમાં છે મળવી જોઈએ તો પોતે ખરીદી શકે છે।
ઉદાહરણ તરીકે દ્વિચક્રીય વાહન હોય તો તેની જગ્યાએ છે પોતે મોટરસાયકલ ખરીદે અથવા બીજી કોઈ પણ વસ્તુ ખરીદે તો તેના માટેની પસંદગીની છે તક મળવી જરૂરી છે. ગ્રાહકને મોટરસાયકલની પસંદગી કરે તો તેનો દેખાવ, રંગ, રૂપ, એન્જિન આ બધું જ ગ્રાહક પોતાની મેળે છે પસંદ કરતો હોય છે. ગ્રાહક ઉપર છે બીજું કોઈ હોતું નથી એટલે પસંદગીની તક છે એ ગ્રાહકને મળવી જરૂરી છે. પછી રજૂઆત કરવાનો અધિકાર, આ પણ ગ્રાહકનો એક અધિકાર છે. રજૂઆત કરવાનો અધિકાર. ગ્રાહક જ્યારે છેતરાય છે, આપણે પહેલા જ કહી દીધું કે ગ્રાહક જ્યારે છેતરાય છે તો બે જ રીતના છે, કાં તો એ અજાણ છે અને કાં તો એ અભણ છે. એટલા માટે પણ હવે એને ખબર નથી પડતી કે મારે એની રજૂઆત ક્યાં કરવી, હું કઈ રીતના છેતરાયો છું એના માટેનું. જો ગ્રાહક છે એની ફરિયાદને રજૂઆત કરવાની કઈ જગ્યાએ જવું, શું કરવું, કયો કાયદો દાખલ કરવો એનો છે અધિકાર એને હોવો જરૂરી છે. પણ રજૂઆત કરવાનો અધિકાર છે એને મળવો જરૂરી છે. અધિકારને કારણે ઘણી વખત ધંધાકીય એકમ છે એ ગ્રાહકોની ફરિયાદ નિવારણ કરવા માટે છે એ તત્પર હોય છે. એટલે રજૂઆત કરવાનો અધિકાર. ત્યાર પછી આવશે ફરિયાદનું નિવારણ. ફરિયાદનું નિવારણ. ગ્રાહકે કરેલી ફરિયાદ યોગ્ય હોય તો જે તે જગ્યાએ ફરિયાદ કરનાર હોય તેને નિવારણ કરવું યોગ્ય છે એનો અધિકાર છે. જે ફરિયાદ કરેલી છે તે ફરિયાદના નિવારણમાં છે. ગ્રાહકને થયેલું નુકસાન છે એના બદલામાં એને વળતર આપવું છે એ યોગ્ય જરૂરી છે તો ફરિયાદનો છે નિકાલ થઈ શકે. બાકી ફરિયાદનું નિવારણ છે થઈ શકતું નથી. એટલે ફરિયાદનું નિવારણ છે થવું બહુ જરૂરી છે. કિંમત જે, ત્યાર પછી માહિતગાર કરવું, ત્યાર પછી એના ઉપર રહેલા અધિકારને જાણવા, ગ્રાહકની જરૂરિયાતને સંતોષવી, આ છે ફરિયાદ નિવારણનો છે અધિકાર છે. ત્યાર પછી આવશે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. ગ્રાહકને શિક્ષણ મેળવવાનો પૂર્ણ અધિકાર છે. શિક્ષણ એટલે માહિતી. જે ગ્રાહક છે અભણ છે, જે ગ્રાહક છે પોતે જાણકાર નથી તેની માહિતી એને મળવી છે એ જરૂરી છે. દાખલા તરીકે યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન છે એ ગ્રાહકને શિક્ષણ આપે છે, જરૂરી ખાતરી કરે છે, વ્યાજબી કિંમતે જે વ્યાજબી ભાવે જે વસ્તુ મળવી જોઈએ એ વસ્તુ ગ્રાહકને છે એ મળવી જોઈએ. એટલે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર છે એ ગ્રાહકને હોવો જોઈએ. ત્યાર પછી ગ્રાહકને જાણકારી મેળવવા માટેની અધિકાર ઉપરાંત આખી જિંદગી માટેનો આખી જે માહિતગાર કહેવાનો છે એ અધિકાર પણ છે ગ્રાહકને શિક્ષણમાં મળવો જોઈએ. મળેલી ચીજ વસ્તુ કે સેવાઓ જો હલકી ગુણવત્તાની હોય તો પણ એની છે એને ચોખવટ કરેલી હોવી જોઈએ. એટલે ગ્રાહક શિક્ષણ મેળવવાનો છે અધિકાર છે. એની પર જો ઉપયુક્ત મુજબ છે બે અધિકારની તરફેણ કરે છે. એક તો પ્રાથમિક જરૂરિયાત અને આરોગ્યપ્રદ જરૂરિયાત. પ્રાથમિક જરૂરિયાત અને આરોગ્ય પદ જરૂરિયાત. હવે જો પ્રાથમિક જરૂરિયાતની અંદર માણસને શું આવે તો કે રોટી, કપડાં અને મકાન, જીવન જીવવાની ચીજ વસ્તુની જરૂર પડે, સેવાની જરૂર પડે તો એ પ્રાથમિક જરૂરિયાત છે. તો આ તો દરેક માણસની ફરજ છે, આ દરેક માણસનો અધિકાર છે જીવવાનો, એટલે એનું છે પ્રાથમિક જરૂરિયાત. અને આરોગ્યપ્રદ જરૂરિયાત એટલે કેવી જરૂરિયાત કે જે કાંઈ શરીર સ્વાસ્થ્ય માટેની, શરીરને તંદુરસ્ત બનાવવા માટેની જે જરૂરિયાત છે એ આરોગ્યપ્રદ છે એ જરૂરિયાતની અંદર એનો સમાવેશ થાય છે. અને પ્રાથમિક જરૂરિયાત અને આરોગ્યપ્રદ જરૂરિયાત છે એ પણ ખૂબ જ મહત્વનો એક અધિકાર છે. તો અહીંયા આપણે આ પ્રશ્નની અંદર છે એ ગ્રાહકના અધિકારો વિશે છે તે વાત કરી હતી. ગ્રાહકના અધિકારોની અંદર ગ્રાહક સુરક્ષા, ચીજ વસ્તુની જાણકારી, પસંદગીની તક, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદનું નિવારણ, ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર, પ્રાથમિક જરૂરિયાત અને આરોગ્યપ્રદ જરૂરિયાત. આમાંથી વિદ્યાર્થી મિત્રો તમે બોર્ડની અંદર આઈએમપી પ્રશ્ન છે તમને પૂછાશે જ કે ગ્રાહકના અધિકારો ક્યાં છે અથવા કાયદાકીય દ્રષ્ટિએ ગ્રાહકના અધિકારો ક્યાં હોઈ શકે તો આપણે એને છે યાદ રાખી શકીએ છીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે એટલે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપી અને બરોબર વિડિયોને જોજો. ન ખબર પડે તો એ કોમેન્ટની અંદર લખજો.